નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલમાં. હવે આપણે ધોરણ 9ની અંદર જે હોમ લર્નિંગનો ગણિત વિષયનો છે એમાં પહેલું સંખ્યાપદ્ધતિની અંદર આપણે સ્વાધ્યાય 1.3ની આ વિડીયોની અંદર ચર્ચા કરશું. એમાં દાખલા 1 થી 7 છે. એ 1 થી 7 દાખલાની અંદરના જે પેટા દાખલા છે અલગ અલગ પ્રકારના, એ બધા દાખલાઓ છે એ જોવાના છે. જેમાં પહેલો છે એમાં એક્સ વાય ઝેડ અને યુમાંથી કયા સંકેત સમય સંખ્યાઓ દર્શાવે છે અને કયા અસમય સંખ્યાઓ દર્શાવે છે એ મેળવવાનું છે. એટલે કે આપેલી છે એક્સ વાય અને ઝેડ પ્રમાણે અને યુ પ્રમાણે જે સંખ્યા આપેલી છે એ સમય સંખ્યા છે કે અસમય સંખ્યા છે એ જોવાની છે. તો એ પહેલાં જોઈ લે, પહેલાં દાખલાને કઈ રીતે ગણતરી કરવાની છે. તો એમાં પહેલાં એક્સ વાય ઝેડ અને યુમાંથી જે સંકેત સમય સંખ્યા છે એ છે કે અસમય સંખ્યા દર્શાવી જોઈ લઈએ. જેમ કે એક્સ સ્ક્વેર બરાબર 5 પેલું આપેલું છે આપણે, તો બંને બાજુ વર્ગમૂળ લેતા વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર બરાબર વર્ગમૂળમાં 5 થશે, વર્ગ વર્ગમૂળ ઉડી જશે તો એક્સ બરાબર વર્ગમૂળમાં 5 વધશે. વર્ગમૂળમાં 5નું મૂલ્ય 2.2360 એવું કંઈક મળે બરાબર. હવે એ અનંત સુધી આમ ચાલતું રહેતું હોય આગળ તો એ અસમય સંખ્યા કહી શકીએ આપણે, વર્ગમૂળ 5 છે. બીજું આપેલું હતું વાય સ્ક્વેર બરાબર 9, તો બંને બાજુ વર્ગમૂળ લેતા વર્ગ વર્ગમૂળ ઉડી જશે અને વાય બરાબર વર્ગમૂળમાં 9 મળશે. વર્ગમૂળ 9 થાય 3, તો વાય બરાબર 3 મળે. 3 છે પૂર્ણાંક સંખ્યા હોવાથી જે સમય સંખ્યા છે. ત્રીજું છે ઝેડ સ્ક્વેર બરાબર 0.04, બંને બાજુ વર્ગમૂળ લેતા વર્ગ વર્ગમૂળ ઉડી જશે તો વર્ગમૂળની અંદર 0.04 થશે. 0.04નું વર્ગમૂળ થાય 0.2. 0.2 છે એટલે 2 ના છેદમાં 10, જે અપૂર્ણાંક છે બરાબર. અપૂર્ણાંક છે પણ સમય સંખ્યામાં આવી જાય છે એટલે આપણે કહી શકીએ એ સમય સંખ્યા છે. 0.2 એટલે 2 ના છેદમાં 10 લખી શકો. અને ચોથું હતું યુ સ્ક્વેર બરાબર 17 ના છેદમાં 4, તો યુ સ્ક્વેર બરાબર શું થઈ જાય, 4.25 થઈ જાય બરાબર. બંને બાજુ વર્ગમૂળ લ્યો તમે તો વર્ગમૂળની અંદર યુ સ્ક્વેર બરાબર વર્ગમૂળમાં 4.25, વર્ગ વર્ગમૂળ ઉડી જાય. હવે વર્ગમૂળ 4.25નું થાય 2.061, પછી આમ ચાલતું રહીએ તો યુ બરાબર 2.061, પછી આગળ ઘણા બધા સંખ્યા આવે છે જે બરાબર અનંત અનાવૃત હોવાથી જે અસમય સંખ્યા છે. ખ્યાલ આવ્યો? તો આ રીતના દાખલા છે એ પહેલા દાખલાના જવાબમાં આવશે. પછી બીજો દાખલો જે આપેલો છે એમાં આપણે એમ કીધું છે કે આપેલ બે સંખ્યાઓ વચ્ચેની 3 સમય સંખ્યા મેળવવાની છે. એમાં પહેલા દાખલામાં -1 અને -2ની વચ્ચે, બીજામાં 0.1 અને 0.11ની વચ્ચેની 3, 5 ના છેદમાં 7 અને 6 ના છેદમાં 7ની વચ્ચેની 3, 1 ના છેદમાં 4 અને 1 ના છેદમાં 5ની વચ્ચેની 3 એવી સમય સંખ્યા મેળવી લઈ બરાબર. જે બીજો દાખલો હતો એમાં કીધું હતું આપેલ બે સંખ્યાઓ વચ્ચેની 3 સમય સંખ્યા છે એ શોધવાની હતી. પહેલું આપ્યું હતું -1 અને -2 વચ્ચેની સમય સંખ્યા મેળવવાની હતી. તો પ્રથમ સમય સંખ્યા તમારે મેળવી હોય તો આ બેનો સરવાળો કરવાનો, ભાંગા 2 કરવાના. તો -1 અને -2નો સરવાળો કરે તો વચ્ચે ઓછે ઓછા થઈ જાય, તો -1 અને -2 છેદમાં 2 નિશાની સરખી છે એટલે સરવાળો થાય 1 ને 2 3, પણ કેવા -3. -3 ના છેદમાં 2 એટલે -1.5 થાય પહેલી સમય સંખ્યા. બીજી સમય સંખ્યા છે -1 છે અને તમને જવાબ મેળવો -1.5, એ બેનો સરવાળો કરવાનો અને એને ભાંગા 2 કરવાના. હવે અહીંયા જોઈ શકો -1 કેમનામ રહેશે, અહીંયા પ્લસ માઇનસ થઈ જાય એટલે -1.5 થશે અને છેદમાં 2 છે. આ બેનો સરવાળો થાય -2.5, છેદમાં 2 તો થશે, બેનો ભાગાકાર કરે એટલે -1.25 વધશે. હવે આ -1.5 છે એ 2 સાથે કરીએ સરવાળો, તો -2 વત્તા -1.5 ભાંગા 2, વચ્ચે ઓછે ઓછા એટલે -2 અને -1.5 ના છેદમાં 2 એટલે -3.5 વધશે છેદમાં 2, તો -1.75 જવાબમાં આવશે ત્રીજી સમય સંખ્યામાં, બેનું ભાગાકાર કરશો એટલે. હવે ચોથી સમય સંખ્યા મેળવવા માટે આજે આપણે જવાબ મળેલો હતો બરાબર, આમ ત્રણેય સમય સંખ્યા મળી ગઈ બરાબર, -1.5 -1.25 અને -1.75, અથવા તો તમારે એમને દર્શાવવી હોય તો -1 થી લઈને 2 સુધીની અંદર બરાબર એ બધી આવશે સંખ્યાઓ. મને કોઈ પણ તમે લખી શકો, -1.1 લખી શકો, -1.2 લખી શકો, -1.3 લખી શકો, કોઈ પણ સમય સંખ્યાની વચ્ચેની તમે લખી શકો, એ સમય સંખ્યા એમની વચ્ચેની આ રેખા ઉપર દર્શાવીને લખી નાખવાની. બીજું છે એમાં 0.1 અને 0.11, તો 0.1 એટલે 0.100 પણ લખી શકીએ અને 0.11 એટલે 0.110 પણ લખી શકીએ.
તો અહીંયા સમય રેખા ઉપર તમે જુઓ તો 0.100 થી લઈને 0.110ની વચ્ચે કેટલી બધી સંખ્યા આવે, તો એમાં 0.101 આવે, 0.102 આવે, 0.103, 0.104, 0.105, 0.106, 0.107, 0.108, 0.109 અને 0.110. એમાંની કોઈ પણ ત્રણ લખી શકો, જેમ કે 0.101, 0.102 અને 0.103. તો એ શું થઈ જાય, સમય સંખ્યાઓ ત્રણ આપેલી સમય સંખ્યા જે માગેલી હતી એ બેની વચ્ચેની સમય સંખ્યા મળી જાય. ત્રીજું હતું 5 ના છેદમાં 7 અને 6 ના છેદમાં 7. તો 5 ના છેદમાં 7 છે એમને ઉપર નીચે 10 વડે ગુણીએ તો 50 ના છેદમાં 70 થઈ જાય, અને 6 ના છેદમાં 7 છે એને ઉપર નીચે 10 વડે ગુણી નાખીએ તો 60 ના છેદમાં 70 થઈ જાય. હવે 50 ના છેદમાં 70 અને 60 ના છેદમાં 70ની વચ્ચેની કોઈ પણ ત્રણ સમય સંખ્યા લખી નાખવાની, જેમ કે 51 ના છેદમાં 70, 52 ના છેદમાં 70 અને 53 ના છેદમાં 70. પછી કોઈ પણ તમે લખી શકો, 54 ના છેદમાં 70, 55 ના છેદમાં 70, બરાબર 60 ને 50ની વચ્ચેની, રેડી, છેદમાં 70 તો છે. ચલો આ સમય સંખ્યા ત્રીજા દાખલાની થઈ. ચોથા દાખલામાં જે હતું 1 ના છેદમાં 4 એટલે 0.25 લખાય, 1 ના છેદમાં 5 એટલે 0.20 લખાય, બરાબર. તો 0.20 અને 0.25ની વચ્ચેની કોઈ પણ તમે લખી શકો સમય સંખ્યા, તો 0.21, 0.22, 0.23 એ એમની વચ્ચેની ત્રણ સમય સંખ્યા તમે લખી શકો, અથવા તમને કીધું છે તો એમાં મેળવવું પડે, બરાબર. આ રીત બીજી છે કે પ્રથમ સમય સંખ્યા હતી 1 ના છેદમાં 4 વત્તા 1 ના છેદમાં 5, એના ભાંગા 2, લસા લે તો 5 અહીંયા જાય, 4 અહીંયા જાય, 5 ને 4 9, 9 ના છેદમાં 4 5 20, છેદમાં 2 તો છે જ, બરાબર. આ 20 જશે છેદમાં, તો 9 ના છેદમાં 20 ગુણ્યા 2 એટલે 9 ના છેદમાં 40, એ પહેલી સમય સંખ્યા મળી. હવે 1 ના છેદમાં 5 તમારી પાસે હતું, એમાં 9 ના છેદમાં 40 ઉમેરી દઈ, એને ભાંગા 2 કરી દે એટલે બીજી સમય સંખ્યા મળે. 9 લસા લઈએ તો 8 5 40, બરાબર. તો અહીંયા 8 આવશે અને 40 તો છેદમાં છે એટલે 9 નો 9 જ રહેશે. 8 વત્તા 9 છેદમાં 40 છેદમાં 2, બરાબર. ચાલો 9 ને 8 17, 17 ના છેદમાં 40 ના છેદમાં 2, 40 અહીંયા નીચે જશે એટલે 40 2 80 થશે એટલે 17 ના છેદમાં 80 આવી ગયું. ત્રીજી સમય સંખ્યા છે 1 ના છેદમાં 4 ને 9 ના છેદમાં 40 વતે ઉમેરી દઈએ, છેદમાં 2 તો છે, તો અહીંયા લસા થશે 40, 10 4 40 અને 9 નો 9 રહેશે, કારણ કે એની તો 40 છે જ લસામાં. હવે 40 અહીંયા છે, 40 છેદમાં જશે 2 પાસે, બરાબર. ઉપર થશે 19, 19 ના છેદમાં 2 ગુણ્યા 40 એટલે 80, તો 19 ના છેદમાં 80. આમ ત્રણ સમય સંખ્યા આવી રીતે પણ મેળવી શકો, 9 ના છેદમાં 40, 17 ના છેદમાં 40 અને 9 ના છેદમાં 40, 17 ના છેદમાં 80 અને 19 ના છેદમાં 80. રેડી, ઓલી સિમ્પલ રીતે હતી, આ છે એ થોડીક લેન્ધી થઈ જાય છે. ખ્યાલ એવો કઈ રીતના ત્રણ સમય સંખ્યા બેની વચ્ચેની મેળવી શકીએ આપણે. ત્યાર પછી ત્રીજો જે આવે છે દાખલો, એમની અંદર આપેલ બે સંખ્યાઓની વચ્ચે એક સમય સંખ્યા અને એક અસમય સંખ્યા લખવાની છે. આ દરેક સમય સંખ્યા અને અસમય સંખ્યા આપેલી બરાબર સંખ્યાની અંદર વચ્ચે કઈ આવશે, એમની વચ્ચેની સંખ્યામાં સમય સંખ્યા લખવાની અને અસમય સંખ્યા લખવાની છે. તો ત્રીજા દાખલાના જેટલા છે એ બધા પહેલાં જોઈ લઈએ. જેમ કે અહીંયા આપણે 2 અને 3 આપી છે, તો આપેલી બે સમય સંખ્યા છે એમની વચ્ચે બરાબર બીજી કઈ કઈ સમય સંખ્યા અને અસમય સંખ્યા આવી શકે, તો કે સમય સંખ્યાની અંદર તમે પોઈન્ટમાં લખી શકો, જેમ કે 2.1, 2.2, 2.3 એવી કોઈ પણ લખી શકો. અહીં એક એક લખવાની છે એટલે કોઈ પણ તમે એક લખી શકો. અસમય સંખ્યા છે એમની અંદર અનંત અને અનાવૃત એવી લખવી પડે, બરાબર. તો અનંત અને અનાવૃત કેને કહેવાય, તો કે જે સમય સંખ્યા છે એમની અંદર પોઈન્ટ પછીના જે આંકડાઓ આવે છે એ આંકડાઓ છે એ વારાફરતી જુદા જુદા આવતા હોય છે, બરાબર. એનું રિપીટેશન એકને એકનું નથી થતું, પુનરાવર્તન નથી થતું. જેમ કે અહીંયા આપણે અસમય સંખ્યામાં જોઈએ તો 2.04, તો ફરી પાછા 04 નથી થતા, પછી આવે છે 004 આવે છે, પછી અહીંયા તમે જોઈ શકો છો ફરી પાછા 3 વાર 0 આવે છે અને પછી 4 આવે છે. તો એકને એક 04 04 એવી રીતના નથી થતું, તો એ શું કહેવાય, તો કે અનંત અને અનાવૃત કહેવાય. તો આવી રીતના અસમય સંખ્યા છે એનું કોઈ પણ એક ઉદાહરણ તમે લખી શકો. તો 2 અને 3ની વચ્ચે છે તો 2 પોઈન્ટ કરીને લખ્યું, 2 પોઈન્ટના કોઈ પણ તમે પાછળના આંકડા છે એ બદલાવી શકો, પણ અનંત અને અનાવૃત રહેવા જોઈએ, બરાબર. પછી 0 અને 0.1ની વાત કરીએ, તો બીજો દાખલો જેમાં સમય સંખ્યા છે એમના અંદર 0 અને 0.1, તો એમાં 0.1 એટલે 0.10 કહી શકીએ આપણે, અને 0.00 પણ લખી શકીએ. તો 0.01, 0.02, 0.03 એવી કોઈ પણ એક સંખ્યા તમે લખી શકો, ઓકે. 0.1 એટલે 0.10 જ થયા છે, બરાબર. પછી અસમય સંખ્યા છે તો એમાં અનંત અને અનાવૃત લખવાની છે, તો 0.01 પછીનો કોઈ પણ આંકડો લખી શકો, 0.007, 0.007
પછી ચાર વાર જીરો અને પછી સાત, એટલે અનંત અને અનાવૃત રે, બરાબર, આવૃત નથી રાખવાની, નહીંતર સમય સંખ્યામાં આવે. ત્યાર પછી જે ત્રીજું હતું એ ત્રીજુંની અંદર એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં બે, બરાબર, તો એકના છેદમાં ત્રણનો શું લખી શકીએ, 0.33, અને એકના છેદમાં બેનો શું લખી શકીએ, 0.5 લખી શકીએ. તો સમય સંખ્યા માટે બેનો સરવાળો ભાંગ્યા બે કરવાના, એકના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં બે ભાંગ્યા બે, તો શું થાય, બે અહીંયા જશે, ત્રણ અહીંયા જશે, લસા લે તો ત્રણ બે છ, બે વત્તા ત્રણના છેદમાં છ, છેદમાં બે તો છે જ, ત્રણને બે પાંચ, પાંચના છેદમાં છ, એના છેદમાં બે, ચલો છ નીચે જશે, બરાબર, છેદ છે એ નીચે જશે, એટલે છ બે બાર થઈ જાય છેદમાં, પાંચના છેદમાં બાર છે એમને સમય સંખ્યા મળી ગઈ, જે આ બેની વચ્ચે આવેલી છે, બરાબર. હવે સમય સંખ્યાની વાત કરીએ તો એ 0.33 અને 0.5ની વચ્ચેની કોઈ પણ સંખ્યા ચાલે, જેમ કે 0.41, પછી 411, પછી 4111, એટલે ટૂંકમાં અનંત અને અનાવૃત રહી છે. જો અહીંયા 41 છે તો પાછા 41 નથી આવતા, બરાબર, પાછા અહીંયા જો એકડો અને 14 એવા, પાછા 41 ને 14 થઈ ગયા, એટલે અનંત અને અનાવૃત થઈ ગઈ. એક સરખું રિપીટેશન, પુનરાવર્તન નથી થતી સંખ્યા, એવી કોઈ પણ આ બે પોઈન્ટવાળાની વચ્ચેની મૂકવાની રહેશે. ચોથું છે એમાં માઇનસ બેના છેદમાં પાંચ અને એકના છેદમાં બે છે, તો માઇનસ બેના છેદમાં પાંચ એટલે -0.4 થયું, અને એકના છેદમાં બે એટલે 0.5 થયું, બરાબર, એ પાછું પ્લસ છે ને આ માઇનસ છે, તો બેની સમય સંખ્યા એની વચ્ચેની કેમ લેવી, તો કે બેનો સરવાળો ભાંગા બે, બેનો સરવાળો ભાંગા બે, ચલો લસા લઈએ, આ તો માઇનસ છે, તો અહીંયા બે બે -4 વત્તા પાંચ એકું પાંચ, નીચે પાંચ બે દસ, લસા દસ થશે, છેદમાં બે તો છે જ, ચલો પાંચમાંથી ચાર જાય તો એક વખતે એકના છેદમાં દસ અને એના છેદમાં બે, દસ છે છેદમાં જશે એટલે એકના છેદમાં દસ બે ને વીસ, એકના છેદમાં વીસ આવ્યો, આ એની સમય સંખ્યા મળી આ બેની વચ્ચેની. હવે -0.4 અને 0.5 તો આવી રીતના દોરી નાખા, -0.4, -0.3, -0.2, -0.1, 0.1, 0.2, 0.3, 0.4 અને 0.5 એમની વચ્ચેને કોઈ પણ તમે લખી શકો, જેમ કે 0.15, 1115, 1115, આવી અનંત અને અનાવૃતવાળી આ બેની વચ્ચેની કોઈ પણ સંખ્યા તમે લખી શકો છો, બરાબર. પછી 0.15 અને 0.16, 0.15 અને 0.150 એ લખી શકો, 0.16 અને 0.160 એ લખી શકો, એમની વચ્ચેની સમય સંખ્યા તમે ડાયરેક્ટ લખી શકો, 0.151, 0.152, કોઈ પણ આ બેની વચ્ચેની લખી શકવાની છે, અને એ જ ના અસમય સંખ્યા છે અનંત અને અનાવૃત રહેવી જોઈએ, તો 0.151, પછી 551, પછી 5551, એવી રીતના કોઈ પણ, બરાબર, પુનરાવર્તિત ન થતા હોય એવા ઘટકો તમે ઉમેરી શકો, એ અસમય સંખ્યા થઈ જશે, એટલે કે અનંત અને અનાવૃત રાખવાની છે, એ અસમય સંખ્યા આવશે, પણ આ બેની વચ્ચેનું રહેવું જોઈએ. એના પછીનો છે છઠ્ઠો, √3, √2નું અને √3નું. રૂટ બે છે 1.4142, એવી રીતના આગળ વધતું જાય, રૂટ ત્રણ છે 1.7320, પછી આગળ વધતી જાય સંખ્યા. સમય સંખ્યાની વાત કરીએ તો 1.4 અને 1.7ની વચ્ચેનો કોઈ પણ લઈ શકો, તો 1.5, 1.6 એવી રીતના કોઈ પણ સમય સંખ્યા લખી શકો, અને અસમય સંખ્યા છે એમાં 1.4, 1.7ની વચ્ચેની કોઈ પણ લખી શકાય, પણ અનંત અને અનાવૃત રહેવી જોઈએ, તો 1.58, 558, 5558 એવી રીતના કોઈ પણ તમે લખી શકો, જેમની અંદર એકની એક સંખ્યાનું વારંવાર પુનરાવર્તન નથી થતું, એટલે એ કેવી થશે, અનંત અને અનાવૃત થશે. ત્યાર પછીને જે આવે છે એમાં 2.357 અને 3.121 છે, તો અહીં તમે જોઈ શકો છો કે 2.3 અને 3.1ની વચ્ચેની કોઈ પણ સંખ્યા લખો તો એ સમય સંખ્યા થઈ જશે, જેમ કે 2.4 લખો, 2.5 લખો કે 3.0 લખો, એ બધી સમય સંખ્યા જ કહેવાય. અસમય સંખ્યાની વાત કરીએ તો અનંત અને અનાવૃત લખવાની છે, તો 2.3 અને 3.1ની વચ્ચેની લખી શકીએ, બરાબર, 3.12 એટલે કે 121 છે, તો 3.10, પછી 11.0, પછી 111.0 એ રીતના અનંત અનાવૃત લખવાની થાય. પુનરાવર્તન 10 તો 10નું જ પાછું પુનરાવર્તન નથી થતું, સમજે છે, વારા ફરતી આંકડા છે બદલતા રહે છે, એટલે એ અસમય સંખ્યા એવી રીતે લખી શકીએ. ત્યાર પછી 0.0001 અને 0.01 આપ્યા છે, તો 0.0001 એને પાછળ મીંડું લગાડી દો, એટલે એ 10 થઈ જાય, તો ટોટલ 5 આંકડા બનાવ્યા, તો અહીંયા 0.01 હતા એની પાછળ 3 મીંડા લગાડી દઈએ, તો એ 5 આંકડા થઈ જાય. એમની વચ્ચેની સમય સંખ્યા લખીએ 5 આંકડા પ્રમાણે, તો
જીરો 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 બરાબર, અને દસની જગ્યાએ અગિયાર લખી નાખીએ. અને અહીંયા તમે એક આંકડો આગળ લઈ લો તો 0.0 11 લખી શકો, સમજાય છે? તો અહીંયા જે ભાગ છે 0.01 અને અહીંયા છે 3 મીંડાનો 1, એની વચ્ચેના જે ભાગ છે અહીંયા બરાબર, અહીંયા 1 લખી શકો, અહીંયા 1 લખી શકો, એવી રીતના કોઈ પણ બે સ્થાન ઉપર અહીંયા તમે લખી શકશો, એ સમય સંખ્યા થશે એમની વચ્ચેની. અસમય સંખ્યામાં વારાફરતી પુનરાવર્તિત ન થતો હોય એવો શબ્દ અનંત અનાવૃત લખવાનો, 0.000 પછી 11 31 33 પછી 13 33 ના અલગ અલગ બરાબર. એટલે 11 પછી 3 પછી 1 પછી 33 ને પછી 1 333 ને પછી 1 એમ હોય. એટલે હું જે સંખ્યા છે ને વારાફરતી અલગ અલગ જ આવે એમ, એની રિપીટ નથી થતી એમ બરાબર. તો એ અસમય સંખ્યામાં આવશે, અનંત અને અનાવૃતમાં આવશે. તો ત્યાર પછી છે 3.623 623 અને 0.4848 48. તો સમય સંખ્યા લખી હોય તો 0.5 લખી શકીએ, 1 લખી શકીએ, 2 લખી શકીએ, 3 લખી શકીએ, આ બેની વચ્ચેની કોઈ પણ સંખ્યા લખી શકો. અસમય સંખ્યાની વાત કરીએ તો આ બેની વચ્ચેની અનંત અનાવૃત લખી હોય તો 3.10 પછી 11 ને 0 પછી 111 ને 0 એવી રીતના અનંત અનાવૃત તમે કોઈ પણ લખી શકો. ત્યાર પછીનો જે દાખલો છે એમાં 6.37 52 89 અને 6.37 57 38 છે. તો એમની વચ્ચેની સંખ્યા છે એમાં તમે જોઈ શકો 375 અને 2 સરખા છે. 289થી લઈને 738ની વચ્ચેની કોઈ પણ સંખ્યા અહીંયા બદલાવી પડે તો સમય સંખ્યા થઈ જાય. જેમ કે 6.375 તો એમનો જ છે, અહીંયા એક સંખ્યા 2ની જગ્યાએ 3 લઈ લ્યો, કારણ કે 2 અને 7ની વચ્ચેની લેવાની છે બરાબર. કારણ કે 375 તો સરખા જ છે, તો 375 પછી 3 લઈ લ્યો, 6.375 પછી 4 લઈ ગયો, 6.375 પછી 5 લઈ લ્યો, એ કોઈ પણ સંખ્યામાં નહીં ચાલે સમય સંખ્યા તરીકે બરાબર. કારણ કે અહીંયા 2થી લઈને 7ની વચ્ચેની લખવાની હતી. હવે અસમય સંખ્યામાં 6.375 પછી 4 1 4 1 1 4 1 1 1 4 એવી રીતના અલગ અલગ આંકડાઓ તમે લખી શકો, એને કહેવાય અનંત અને અનાવૃત. તો એ અસમય સંખ્યા થઈ જાય એના માટે. ચલો એના પછીના દાખલા બધા જોઈ લઈએ. ત્યાર પછી ચોથા જે દાખલો છે એમાં છે નીચેની સંખ્યાઓ સંખ્યા રેખા ઉપર દર્શાવો. જેમ કે 7 આપી છે, 7.2 આપી છે, -3/2 છે, -12/5 છે, બધી સંખ્યા રેખા ઉપર દર્શાવવાની છે સંખ્યા જે આપેલી છે બરાબર. એ થઈ જાય પછી પાંચમો આપેલો છે √5 √10 અને √17 સંખ્યા રેખા ઉપર દર્શાવવાનો છે. √5 √10 અને √17 સંખ્યા રેખા ઉપર દર્શાવવાનો. ચોથો અને પાંચમા દાખલાનું પહેલાં આપણે સોલ્યુશન જોઈ લઈએ. તો ચોથો હતો નીચેની સંખ્યાઓ સંખ્યા રેખા પર દર્શાવો, એમાં તમને આપેલું હતું 7 7.2 -3/2 -12/5. તો આ તો આપણે પોઈન્ટમાં કરવું હોય તો થઈ જાય કે આ 7 છે 7.2 છે, -3/2 એટલે થાય -1.5 થાય, અને -12/5 એટલે -2.4 થાય બરાબર. તો હવે સંખ્યા રેખા ઉપર -3થી લઈ તમારી પાસે સંખ્યા છે તમે જોઈ શકો છો, -2.4 છે એટલે -3 તો લેવા જ પડે, ત્યાંથી લઈ અને મોટામાં મોટી સંખ્યા થાય 7 એટલે એનાથી 8 1 લઈ લી, -3 -2 -1 0 1 2 3 4 5 6 7 8 બધા એમ 1 1 સેમીનો ગાળો રાખી દેવાનો, એ રેખા ઉપર એવી રીતના સેમીમાં દર્શાવી દેવાના. હવે -2.4 છે એટલે 2 અને 3ની વચ્ચે આવે, પણ સાવ વચ્ચે નહીં આવે, સેજ 2 તરફ આવશે, તો એ શું થઈ ગયું -2.4 એટલે -12/5 લખી શકાય. હવે આ એક્ઝેક્ટ -1 ને -2ની વચ્ચે આવશે -1.5 છે, એટલે -3/2 છે એ એક્ઝેક્ટ વચ્ચે દર્શાવી દેવાનું, -3/2. 7 છે એ 7 ઉપર દર્શાવી દેવાનું છે, અને 7.2 છે એ થોડુંક સેજ બાજુમાં 7 ને 8ની વચ્ચે બરાબર, 7ની નજીક 7.2 દર્શાવી દેવાનું છે. ખ્યાલ આવ્યો? ત્યાર પછી પાંચમું છે એમાં વર્ગમૂળ 5ને સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું હતું. તો સંખ્યા રેખા ઉપર એલ લાઈન દોર નાખવાની છે. હવે મુદ્દા આપણે અલગ અલગ જોતા જશું અને સાથે કરતા જશું બરાબર. તો એમાં પહેલાં સંખ્યા રેખા ઉપર ઓ એલ એલ ફોર ઓને સંગત બિંદુ હોય ને તેવું ઓ બિંદુ પસંદ કરવાનું છે, અને યોગ્ય એકમ પસંદ કરીને ઓ એ છે એ 2 એકમ થાય તેવું બિંદુ એ સંખ્યા રેખા ઉપર લેવાનું છે. તો ઓ એ જેટલું છે બરાબર માપ 1 સેમી ને 2 સેમી ધારો કે લીધું, તો 2 જેટલું માપ ક્યાં લેવાનું છે? ઓકે, સંખ્યા રેખા એલ આપણે જે છે બરાબર એલ રેખા ઉપર લેવાનું છે. ઓ એ છે એ કેટલું લેવાનું છે? 2 લેવાનું છે, 1 અને 2. શું કામ એને 2 લીધું આપણે?
તો કે સંખ્યા રેખા પર વર્ગમૂળમાં 5ને સંખ્યા રેખા પર દર્શાવવાની છે. તો 2નું વર્ગમૂળ આપણે 4નું વર્ગમૂળ 2 થઈ જાય, બરાબર. પછી 5નું વર્ગમૂળ છે એ 2 કરતાં વધારે આવવાનું છે, એટલે એને આગળની સંખ્યા 2 છે એટલે એ આપણે 2 લીધું, બરાબર. ઓએ છે 2 એકમ લઈ લીધું, તેવું બિંદુ એ સંખ્યા રેખા ઉપર લઈ લીધું. હવે કાટકોણ આપણો ત્રિકોણ થઈ જાય ઓએપી. ઓએપી છે એ કાટકોણ ત્રિકોણ છે, એમાં 90નો ખૂણો થશે. અને એપી છે એ કેટલું છે, તો કે 1 એકમ છે. એપી કેટલું છે, 1 એકમ છે. એને લંબ દોરવાનો, બરાબર. આ 1 એકમ છે અને આ 1 એકમ, એટલે આ ટોટલ 2 છે. અહીંયા એને લંબ 90નો ખૂણો ઓએપીનો થાય એવો ત્રિકોણ છે એ બની જશે, અને અહીંયા 1 એકમ થઈ જશે, બરાબર. હવે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે ઓપીનો વર્ગ બરાબર ઓએનો વર્ગ વત્તા એપીનો વર્ગ, એટલે કે 2નો વર્ગ વત્તા 1નો વર્ગ, બરાબર. તો 2નો વર્ગ થાય 4, 4ને 1 થાય 5. હવે ઓપીનો વર્ગ કેટલો થઈ જાય, 5 થઈ જાય. વર્ગમૂળની અંદર ઓપીનો વર્ગ છે, એમાં વર્ગમૂળ ઉડાડી દેવાનું, એટલે વર્ગમૂળમાં 5 થઈ જાય. હવે ઓપી બરાબર શું થશે, તો કે વર્ગમૂળમાં 5 થઈ જશે, બરાબર. તો આ રીતના તમે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે ઓપી કેટલું મળશે, 5 મળશે. તો આ કેટલી સંખ્યા રેખા ઉપર મેળવી કિંમત, 5 વર્ગમૂળમાં મળ્યા, બરાબર. હવે શું કરવાનું, તો કે હવે ઓ કેન્દ્ર લેવાનું અને ઓપીને ત્રિજ્યા લઈ અને વર્તુળનું એક ચાંપ દોરવાનું જે એલ ને બી બિંદુમાં છે. ઓ કેન્દ્ર લેવાનું એટલે અહીંયા પરિકરનું બિંદુ રાખવાનું, અને અહીં પેન્સિલ છે એ પી ઉપર રાખવાની, બરાબર. આ વર્ગમૂળમાં 5નું મૂલ્ય છે આપણી પાસે. હવે એને અહીંથી ચાંપ લગાવવાની છે અને એ અહીંયા રેખા એલને છેદશે આવી રીતના ચાંપ છે. પરિકર છે અહીંયા ઓ ઉપર રાખવાનું, અને પરિકરની પેન્સિલની અણી છે અહીંયા પી ઉપર રાખીને ચાંપ મારી દેવો, એટલે અહીંયા જે બિંદુ મળશે વર્ગમૂળમાં 5નું એ બી બિંદુ મળશે જે એલ રેખા ઉપર તમને છેદતું જોવા મળશે. તો તમે કહી શકો કે એલ ને બીમાં છેદે છે, એટલે વર્ગમૂળ 5ને સંખ્યા રેખા ઉપર બિંદુ બી દ્વારા દર્શાવી શકાય છે. તો આટલું આપણે મૂલ્ય મળ્યું એ વર્ગમૂળમાં 5નું એ અહીંયા મળશે એલ રેખા ઉપર, બરાબર. તો આ સંખ્યા રેખા એલ ઉપર અહીંયા તમને 0થી લઈને વર્ગમૂળમાં 5નું અહીંયા મૂલ્ય, આટલું જે મૂલ્ય છે 0થી લઈને વર્ગમૂળમાં 5નું એ આટલું મૂલ્ય થશે, બરાબર. ચાલો એ જ રીતના વર્ગમૂળમાં 5 હતું એવી રીતના વર્ગમૂળમાં 10 તમને કીધું હોય તો એ જ રીતે કરવાનું છે, બરાબર. તો સંખ્યા રેખા એલ પર ઓને સંગત બિંદુ, બરાબર, 0ને સંગત બિંદુ ઓ છે એ પસંદ કરવાનું છે. યોગ્ય એકમ પસંદ કરવાનો છે. હવે વર્ગમૂળમાં 10 છે તો 9નું વર્ગમૂળ 3 થાય, તો 3નું કરતાં વધારે મૂલ્ય તો થોડુંક થશે જ, વર્ગમૂળમાં 10 છે એનું, કારણ કે 9 3 3 9 થઈ જાય. એવો યોગ્ય એકમ પસંદ કરવાનો છે, ઓએ બરાબર કેટલો થાય, તો કે 3 એકમ થાય. તેવું બિંદુ એ સંખ્યા રેખા ઉપર લેવાનું, બરાબર. અહીંયા એ સંખ્યા રેખા ઉપર લેવાનું. હવે કાટકોણ ત્રિકોણ રચવાનો છે ઓએપી. ઓએપીનો ખૂણો છે 90નો, અને એપી છે એ કેટલાનો થશે, તો કે 1નો લેવાનો, એને લંબ થશે. પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આપણી પાસે ઓપી સ્ક્વેર બરાબર શું થઈ જશે, તો કે ઓએ સ્ક્વેર અને ઓપી સ્ક્વેર આ બે બાજુનો સરવાળો કર્ણ બરાબર થાય. તો ઓપી સ્ક્વેર બરાબર ઓએ સ્ક્વેર વત્તા એપી સ્ક્વેર. તો ઓએ સ્ક્વેર છે આપણી પાસે 3નો વર્ગ વત્તા એપી સ્ક્વેર છે 1નો વર્ગ, 9 ને 1 10. તો ઓપી વર્ગ છે એ 10 છે, બે બાજુ વર્ગમૂળ લીધા, તો ઓપી બરાબર મેળવ્યું વર્ગમૂળમાં 10. હવે ઓને કેન્દ્ર બિંદુ લઈ અને ઓપીની ત્રિજ્યા લઈ વર્તુળને એક ચાંપ દોરો જે એલ ને બી બિંદુમાં છેદે, એટલે ઓ ઉપર પરિકરનું બિંદુ રાખવાનું છે, પી ઉપર પેન્સિલની અણી રાખવાની છે, ત્યાંથી ચાંપ લઈ અને અહીંયા એલ બિંદુ ઉપર જ્યાં છેદે ત્યાં બી બિંદુ આપવાનું, એનું મૂલ્ય થાય વર્ગમૂળમાં 10. ખ્યાલ આવ્યો? તો આ રીતે તમે વર્ગમૂળને 10ને સંખ્યા રેખા પર બિંદુ બી દ્વારા દર્શાવી શકો છો. તો ત્યાર પછીનો જે છે એમાં વર્ગમૂળમાં 17નું હતું. તો વર્ગમૂળમાં 17 એટલે શું, તો કે વર્ગમૂળ 16 હોય તો 4 મળે સંખ્યા, તો 4 કરતાં થોડીક વધારે સંખ્યા છે એ વર્ગમૂળની 17ની થશે, એટલી ખ્યાલ આવી જાય આપણે. કારણ કે જોકે 16 થાય. તો હવે આપણે વાત કરીએ સંખ્યા રેખા એલ પર ઓને સંગત હોય તેવું બિંદુ ઓ પસંદ કરવાનું છે, 0ને સંગત બિંદુ હોય એવું. યોગ્ય એકમ પસંદ કરીને ઓએ છે કેટલો લેવાનો છે, 4. એક એક સમયનો અંત ધારો કે રાખ્યા છે, 1 2 3 4 લઈ લીધા. હવે એને લંબ ઓએ છે, હવે અહીંયા 4 મળે ત્યાં બિંદુ એ સંખ્યા રેખા ઉપર દર્શાવી દેવાનો, અને હવે કાટકોણ ત્રિકોણ ઓએપી રચવાનો, અહીંયા કાટખૂણો મૂકી અને એપી એટલો રચવાનો કે એનો 1 એકમ થાય, એપી બરાબર 1 એકમ થાય, ને ઓએપી છે 90નો ખૂણો થાય. હવે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે, તો કે આ બે બાજુ અને આ થાય કર્ણ, તો કર્ણ ઓપી વર્ગ બરાબર ઓએ વર્ગ વત્તા એપી વર્ગ એવી રીતના થઈ જાય. તો ઓપી વર્ગ બરાબર ઓએ વર્ગ વત્તા એપી વર્ગ, તો અહીંયા થાય 4નો વર્ગ અને અહીંયા થાય 1નો વર્ગ. 4નો વર્ગ થાય 16 અને 1નો વર્ગ થાય 1, 16 ને 1 17. તો ઓપી વર્ગ બરાબર 17 મળ્યો. બંને બાજુ વર્ગમૂળ લેતા ઓપી બરાબર વર્ગમૂળ 17 મળી જાય. હવે ઓ કેન્દ્ર લેવાનો છે, બરાબર.
અહીંયા ઓ ઉપર પરિકરનો રાખવાનું, પરિકરને અહીંયા રાખવાની છે, અહીંયા પેન્સિલ નળી રાખવાની. હવે એ પીથી લઈ અને પેન્સિલ નળીની ચાપ અહીંયા મૂક લગાવવાની, અને એ એલ એલ ઉપર ક્યાં બિંદુ એ છે, બી બિંદુએ. તો અહીંયા જીરોથી લઈને અહીંયા બી બિંદુ સુધીનું અંતર છે વર્ગમૂળ 17નું અંતર મળી જાય. તો કહી શકીએ કે હવે કેન્દ્ર ઓ અને ઓપી ત્રિજ્યા લઈ વર્તુળનું એક ચાપ દોરો જે એલ ને બી બિંદુમાં છેદે, એટલે વર્ગમૂળ 10ને તમે સંખ્યા રેખા પર બિંદુ બી દ્વારા દર્શાવી શકો છો. તો આવી રીતના ત્રણે ત્રણ છે તમે દર્શાવી શકો છો, બરાબર, વર્ગમૂળવાળા છે એને. ત્યાર પછી છઠ્ઠાનું હતું, એમાં હતું કે નીચેની સંખ્યાઓનું સંખ્યા રેખા પર ભૌમિતિક નિરૂપણ કરો. ભૌમિતિક નિરૂપણની અંદર આપણે વર્ગમૂળમાં 4.5 આપ્યું છે, વર્ગમૂળમાં 5.6 આપ્યું છે, વર્ગમૂળમાં 8.1 આપ્યું છે, અને વર્ગમૂળમાં 2.3 આપ્યું છે. તો એનું સંખ્યા રેખા ઉપર ભૌમિતિક નિરૂપણ કઈ રીતે કરી શકાય એ છઠ્ઠા દાખલાના આપણે ચાર ચાર દાખલા પહેલાં જોઈ લઈએ. એમાં જે છઠ્ઠો દાખલો હતો એમાં નીચેની સંખ્યાઓનું સંખ્યા રેખા ઉપર ભૌમિતિક નિરૂપણ કરવાનું હતું. વર્ગમૂળમાં 4.5 છે એનું કઈ રીતે ભૌમિતિક નિરૂપણ કરી શકાય, એમના રચનાના મુદ્દા પણ સમજતા જઈને આપણે આકૃતિ કઈ રીતના દોરવાની છે વારા પરથી એ પણ જોતા જઈએ. જેમ કે પેલું છે કિરણ એ અક્ષ છે એ દોરવાનું છે, રચનાના મુદ્દામાં તમે જોશો તો કિરણ એ અક્ષ છે એ દોરવાનું થાય, બરાબર. પછી કિરણ એ અક્ષ પર બિંદુ એવું લો કે જેથી એ બી બરાબર 4.5 એકમ થાય. એ અક્ષ છે બરાબર, એના ઉપર એ બી કેટલું લેવાનું છે તો કે 4.5 લેવાનું છે. એથી બીનું અંતર કેટલું લેવાનું છે, 4.5 લઈ લેવાનું છે, બરાબર. પછી તો કે કિરણ બી એક્સ પર સી બિંદુ એવું લો કે જેથી બીસી બરાબર 1 એકમ થાય. તો બીસી બરાબર કેટલું લેવાનું, અહીંયા 4.5 હોય ત્યાંથી 1 એકમ લઈ લેવાનું અહીંયા બાજુમાં, બરાબર. એટલે અહીંયા 4.5 સેમી લીધું તો બાજુમાં 1 એકમ વધારે લઈ લેવાનું, 1 સેમી વધારે લઈ લેવાનું, બરાબર. રેખાખંડ એસીને પીમાં છે તો રેખાખંડ એસીનો લંબ દ્વિભાજક દોરવાનો. રેખાખંડ એસીને પીમાં છે તો બરાબર એસી એટલે આખું 5.5 જેવું થઈ જાય મૂલ્ય, એને પીનો બિંદુ મેળવવા માટે બરાબર પીમાં છે તો રેખાખંડ એસીનો લંબ દ્વિભાજક લેવાનો છે. પીને છે તો એવો એસીનો લંબ દ્વિભાજક એટલે અહીંયા પી બિંદુ તમને મળશે, આ બેની વચ્ચેનું બિંદુ મળશે, બરાબર. આ બેની વચ્ચેનો બિંદુ અહીંયા મળશે તમને લંબ દ્વિભાજક દ્વારા. પીને કેન્દ્ર લઈ અને એપીની જેટલી ત્રિજ્યાનું એક અર્ધવર્તુળ દોરો. હવે લંબ દ્વિભાજક લેવા માટે શું કરવાનું ખબર છે, કે અહીંયા એ ઉપર રાખીને અહીંયા આમ ચાપ મારવાની, અહીંયા સી ઉપર રાખીને અહીંયા ચાપ મારવાની, પછી એ રીતના નીચે એ રીતના અહીંયા એ ઉપર રાખીને આમ ચાપ મારવાની, અહીંયા ચાપ લઈને અહીંયા ચાપ મારવાની, પછી એ બેને જોડી દે ને એટલે લંબ દ્વિભાજકમાં પી બિંદુ તમને મળી જાય, એ આછું દોરાય, બરાબર. પછી શું કરવાનું, તો કે અહીંયા આપણે પી કેન્દ્ર બિંદુ છે અહીંયા પરિકરાની અણી રાખવાની, અહીંયા પેન્સિલની અણી એ ઉપર રાખવાની, અને સી ઉપર પણ રાખી શકો પેન્સિલ લણી. આ બે સરખું અંતર જ રહેશે, પી છે એક્ઝેક્ટ વચ્ચે આવશે મિડલ પોઈન્ટ. હવે પેન્સિલ લણી છે અહીંથી આમ અર્ધવર્તુળ કરી અને અહીંયા સી ઉપર જાય એવી રીતના કે અર્ધવર્તુળ દોર નાખવાનું, બરાબર. તો પીને કેન્દ્ર લઈ અને એપીની ત્રિજ્યા જેટલું એક અર્ધવર્તુળ દોરો. હવે બી બિંદુ એ રેખાખંડ એ બીનો લંબ દોરવાનો છે. હવે બી બિંદુ એ રેખાખંડ જે એસી છે, બરાબર, આ એસી છે એનો લંબ અહીંયા દોરવાનો છે. એના માટે શું કરવાનું, જે અર્ધવર્તુળને ડીમાં છેદે છે અને રેખાખંડ બીડીની લંબાઈ છે વર્ગમૂળમાં 4.5 એકમ થશે, એ અર્ધવર્તુળને ક્યાં છેદે છે, ડીમાં છેદે છે. તો એક્ઝેક્ટ અહીંથી તમે એનો લંબ દોરશો 90ના ખૂણે, તો અહીંયા 90નો ખૂણો થાય એવી રીતના કાટખૂણીયાથી 90નો દોર નાખવાનો. તો આ બીથી ડીનું અંતર કેટલું થઈ જાય, વર્ગમૂળમાં 4.5 જેટલું અંતર થાય, કેટલું થાય, વર્ગમૂળમાં 4.5 જેટલું થશે. હવે શું કરવાનું છે, તો કે એમાં બીને સંગત સંખ્યા શૂન્ય લઈ લેવાનો. હવે બી છે એ તમારું સંગત સંખ્યા 0 કહી દેવાની. બીને કેન્દ્ર લઈ અને બીડી જેટલી ત્રિજ્યાનો એક ચાપ દોરો જે કિરણ બી એક્સને કેમાં છે તે, એટલે કેને સંગત સંખ્યા વર્ગમૂળમાં 4.5 છે એ થશે. તો કે દ્વારા વર્ગમૂળ 4.5ને સંખ્યા રેખા પર તમે દર્શાવી શકો, બરાબર. કહેવાનો મતલબ શું છે, આ બી છે અહીંયા શૂન્ય લખ નાખવાનો. હવે બીથી ડી સુધીનું અંતર લેવાનું, બીથી ડી સુધીનું અંતર જવાનું અને એ કેમાં છેદશે. એટલે કહેવાનો મતલબ શું છે, અહીંયા પરિકરની અણી રાખવાની, અહીંયા પેન્સિલની અણી રાખવાની પરિકરની, બરાબર. અહીંયા પરિકરની અણી અને અહીંયા પેન્સિલની અણી, અહીંથી અહીંયા પેન્સિલની અણી રાખી અને આમ ચાંપ મારવાની અહીંયા કે પાસે, બરાબર, જ્યાં આવતું હોય તમારે
અહીંયા પરિકર્ણી અણી અલાવવાનું નથી, અહીંથી આમ તમે લઈ જશો પરિકર્ણી પેન્સિલની અણીને, તો આ પેન્સિલની અણી છે એ અહીંયા એક્સ ઉપર આવશે, એક્સ ઉપર જ્યાં છેદે બરાબર ત્યાં બિંદુ કહી દેવાનું કે, બરાબર આ રીતના આપણે બી એક્સને કેમાં છેદે છે અને કેને સંગત સંખ્યા વર્ગમૂળમાં 4.5 તમને મળી જશે, જે કે દ્વારા વર્ગમૂળમાં 4.5 સંખ્યા રેખા ઉપર દર્શાવેલી છે બરાબર. અને તમે જોઈ શકો છો કે બીથી કે સુધીનું અંતરનો જે ભાગ છે અહીંથી એ તમારું મળશે વર્ગમૂળમાં 4.5 સંખ્યા રેખા પર ભૌમિતિક નિરૂપણ, બરાબર છે. બીથી લઈને અહીંથી જે કે સુધીનું મૂલ્ય છે વર્ગમૂળમાં 4.5 થશે. એના પછીનો વર્ગમૂળમાં 5.6 છે. વર્ગમૂળમાં 5.6 દર્શાવવા માટે કિરણ એ એક્સ પહેલાં દોરવાનું, કિરણ એ એક્સ પર બિંદુ બી એવું લેવાનું કે જેથી એ બી બરાબર શું થાય, તો કે 5.6 એકમ થાય. એ બી પહેલાં કેટલો લેવાનો? 5.6 એકમ લેવાનો. પછી કિરણ બી એક્સ પર એટલે કે બીથી એક્સ આ જે કિરણ છે એના ઉપર બિંદુ સી એવું લેવાનું કે બી સી બરાબર 1 થાય. એ 5.6 છે ત્યાં સુધી બી આવશે અને પછી 1 સેમી વધારાનું લે તો ત્યાં સી આવશે, ટોટલ થઈ જાય 6.6. હવે રેખાખંડ એ સીને પી બિંદુમાં છેદે એવો લંબ દ્વિભાજક અહીંયા દોરવાનો છે. તો અહીંથી એ ને સી અહીંયા પોઈન્ટ તમારા છે, અહીંથી એ ઉપર રાખીને પેન્સિલથી આમ ઉપર ચાંપ મારો અને નીચે ચાંપ મારો, સી ઉપર બિંદુ રાખીને ઉપર ચાંપ મારો નીચે ચાંપ મારો અને એ બેને જોઈન્ટ કરી દો એટલે તમને પી બિંદુ વચ્ચેનું મિડલ પોઈન્ટ મળી જાય. હવે આ વચ્ચેનો પોઈન્ટ પી તમને મળી ગયો. હવે ત્યાંથી તમારે એપી જેટલી ત્રિજ્યા રાખવાની, એટલે અહીંયા પરિકરની અણી રાખવાની, અહીંયા પેન્સિલની અણી રાખવાની, ત્યાંથી લઈને આખો અર્ધવર્તુળ દોરી નાખવાનું જે સી બિંદુએ અડશે બરાબર. એથી પી અને પીથી સી તો સરખા જ છે બે, પી બિંદુએ પરિકરની અણી રાખવાની, અહીંયા પેન્સિલની અણી રાખવાની, એ આમ સી બિંદુએ અડશે બરાબર. પીને કેન્દ્ર લઈને એપી જેટલી ત્રિજ્યાનું એક અર્ધવર્તુળ દોરો, બરાબર છે. પછી ઓકે, બિંદુ બી એ રેખાખંડ એ સીનો લંબ દોરો. બિંદુ બી એટલે અહીંયા બિંદુ બી છે, ત્યાંથી રેખાખંડ આ એ સી છે એને લંબ દોરવાનો છે કે જે અર્ધવર્તુળને કેમાં છેદશે? ડીમાં છેદશે. અને રેખાખંડ બીડીની લંબાઈ કેટલી થઈ જશે? વર્ગમૂળમાં 5.6 એકમ થઈ જશે. કેટલી થશે? વર્ગમૂળમાં 5.6 એકમ થશે. એને લંબ દોરવા માટે કાટખૂણી રાખી અને 90નો ખૂણો કરવાનો, તો બીડી બરાબર 90 થઈ જશે. અહીંયા ખૂણો છે એને આ બીડી બરાબર વર્ગમૂળમાં 5.6 મળશે. ત્યાર પછીનો મુદ્દો આવે છે બીને સંગત સંખ્યા 0 લઈ લેવાની હવે, અને બીને કેન્દ્ર લઈ અને બીડી જેટલી ત્રિજ્યાનો ચાંપ દોરવાનો જે કિરણ બી એક્સને કેમાં છેદે અને કેને સંગત સંખ્યા મળી જશે વર્ગમૂળમાં 5.6, અને બિંદુ કે દ્વારા વર્ગમૂળમાં 5.6 છે એ તમે સંખ્યા રેખા ઉપર દોરી શકશો. તો અહીંયા બીને કેન્દ્ર લેશો તમે બરાબર, અને ડી ઉપર તો અહીંયા પરિકર લઈ ડી છે ત્યાં પરિકરની અણી રાખવાની, ડી છે ત્યાં પેન્સિલની અણી રાખી અને અહીંયા ચાંપ મારવાની એક્સ રેખા ઉપર બરાબર. બી ડી જેટલી લઈ અને એક્સ રેખા ઉપર જ્યાં ચાંપ મારશો ત્યાં કે બિંદુ નામ આપી દેવાનું. તો બીથી લઈ અને કે સુધીનું અંતર કેટલું થઈ જાય? વર્ગમૂળમાં 5.6 જેટલું થઈ જાય. કેટલું થઈ જશે? વર્ગમૂળમાં 5.6 જેટલું, જે આપણે મેળવવાનું હતું એક્સ રેખા ઉપર બરાબર. તો આવી રીતના બિંદુ કે દ્વારા વર્ગમૂળમાં 5.6 ને સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે. પછી વર્ગમૂળમાં 8.1 વાત કરીએ, તો વર્ગમૂળમાં 8.1 કઈ રીતે મેળવી શકીએ? તો કિરણ એક્સ પહેલાં દોરવાનું, કિરણ એક્સ પર બી બિંદુ એવું લેવાનું કે એથી બીનું અંતર છે 8.1 થાય બરાબર, અને બી એક્સ પર બિંદુ સી એવું લેવાનું કે જેથી બી સી બરાબર 1 એકમ થાય. તો ટોટલ કેટલું થઈ જાય? અહીંથી લઈ એથી સીનું 9.1 થઈ જાય, 8.1 અને આ બીજું 1 બરાબર. રેખાખંડ એસીને પીમાં છે તો રેખાખંડ એસીનો લંબ દ્વિભાજક દોરવાનો. દર વખતે કરીએ છીએ એ જ રીતના, એ અને સી એ આપણા બે પોઈન્ટ થયા. હવે એ ઉપર પરિકરની અણી રાખીને થોડુંક વધારવાનું પરિકર લાંબુ કરવાનું અને અહીંયા ઉપર એક ચાંપ મારવાની અને એક નીચે ચાંપ મારવાની બરાબર. પછી સી ઉપર રાખી અણી પરિકરની અને પેન્સિલથી અહીંયા ઉપર એક ચાંપ મારીને એક નીચે ચાંપ મારવાની, એટલે આ બેનો વચ્ચેનો પોઈન્ટ મળી જાય પી, મિડલ પોઈન્ટ મધ્ય બિંદુ તમને મળશે પી. એટલે એ પીનું અંતર અને પીથી સીનું અંતર છે એ સરખું થશે બરાબર. હવે એમાં કીધું એ પ્રમાણે પીને કેન્દ્ર લઈ અને એપી જેટલી ત્રિજ્યાનું એક અર્ધવર્તુળ દોરો. પછી અર્ધવર્તુળ દોર નાખવાનું છે, પીને કેન્દ્ર લેવાનું અને એથી પી જેટલી ત્રિજ્યા લેવાની અને અહીંથી પેન્સિલથી આમ અર્ધવર્તુળ છે દોર નાખવાનું સી સુધીનું બરાબર.
બી બિંદુ એ રેખાખંડ એસી નો લંબ દોરો જે અર્ધવર્તુળને ડીમાં છે દે. રેખાખંડ બીડીની લંબાઈ છે વર્ગમૂળમાં 8.1 એકમ થઈ જશે. હવે બી બિંદુ એ રેખાખંડ એસીનો લંબ દોરવાનો છે જે બિંદુ ડીમાં છેદે છે, બરાબર. હવે અહીંથી બી બિંદુથી આ રેખાને લંબ દોરશો 90નો ખૂણો કાટખૂણિયા દ્વારા, તો અહીંથી આ તમને લંબ મળશે જે અહીં અર્ધવર્તુળને છેદે છે. અહીંયા ડી નામ આપી દેવાનું, તો બીથી ડીનું અંતર તમારી પાસે થઈ જાય વર્ગમૂળમાં 8.1 થઈ જાય, બરાબર. હવે શું કરવાનું છે, તો કે બીને સંગત સંખ્યા 0 લેવાની અને બીને કેન્દ્ર લઈને બીડી જેટલી ત્રિજ્યાનો ચાપ દોરવાનો છે. એટલે બી જે છે ત્યાં સંગત સંખ્યા 0 કહી દેવાની. બી ઉપર આપણે પરિકરની અણી રાખવાની, ડી ઉપર પેન્સિલની અણી રાખીને એટલું માપ લઈ અને ચાપ મારવાની છે જે કે બિંદુએ છેદશે. ક્યાં છેદશે? કે બિંદુએ. તો બીથી કેનું અંતર તમારું મળશે વર્ગમૂળમાં 8.1. કેટલું મળશે? વર્ગમૂળમાં 8.1, બરાબર. તો આ રીતે જે કિરણ બી એક્સને કેમાં છેદે છે એ કેને સંગત સંખ્યા વર્ગમૂળમાં 8.1 થશે. આમ બિંદુ કે દ્વારા વર્ગમૂળમાં 8.1ને સંખ્યા રેખા પર દર્શાવેલ છે, બરાબર. ત્યાર પછી વર્ગમૂળમાં 2.3 દર્શાવવાના છે. તો એ જ રીતે કિરણ એક્સ પર, બરાબર, બિંદુ બી એવું લેવો કે 2.3 આવે. એ બી બરાબર કેટલા એકમ થાય? 2.3 એકમ થાય. પછી બી સી બરાબર કેટલા એકમ થાય? 1 એકમ થાય. એવું બિંદુ સી લ્યો, બરાબર. એટલે ટોટલ થઈ જાય 3.3 એથી સીનું અંતર. હવે એથી સીનો છે એને પીમાં છે તો રેખાખંડ એસીનો લંબ દ્વિભાજક પી દોરવાનો છે. તો એ અને સીને ઉપર પરિકર્ણી રાખવાની, વારાફરતી એ ઉપર પરિકર્ણી રાખીને ઉપર ચાપ લ્યો, નીચે ચાપ લ્યો, સી ઉપર ઉપર ચાપ લ્યો, નીચે ચાપ લ્યો, એટલે વચ્ચેનું બિંદુ પી તમને મળી જશે. એ આછું દોરાય, બરાબર. પછી પી બિંદુ મળી જાય પછી શું કરવાનું? અર્ધવર્તુળ દોરવાનું. પીને કેન્દ્ર રાખવાની, પરિકર્ણી અહીંયા રાખવાની પી ઉપર, અને પેન્સિલ અણી અહીંયા એ ઉપર રાખી અને વર્તુળ અર્ધવર્તુળ આમ દોરી નાખવાનું પેન્સિલથી, બરાબર. તો રેખાખંડ એસીને પીમાં છે તો રેખાખંડ એસીનો લંબ દ્વિભાજક દોરી અને પી કેન્દ્ર લઈ અને એપી જેટલી ત્રિજ્યાનું એક અર્ધવર્તુળ દોરવાનું છે. પછી બી બિંદુએ રેખાખંડ એસીનો લંબ દોરવાનો જે અર્ધવર્તુળને ડીમાં છેદશે, એટલે કે રેખાખંડ બીડીની લંબાઈ થઈ જશે વર્તુળમાં 2.3 એકમ થઈ જશે. તો બી બિંદુ છે એને લંબ દોરવાનો છે. તો આ રેખા છે અહીંયા 90નો ખૂણો રાખીને ડી બિંદુ ક્યાં મળશે? તો કે જ્યાં છેદે છે અર્ધવર્તુળને, બરાબર. તમે લંબ દોરશો એટલે જ્યાં છેદે છે ત્યાં ડી નામ આપી દેવાનું. તો બીથી ડીનું અંતર કેટલું થઈ જશે? વર્ગમૂળમાં 2.3 જેટલું થઈ જશે. કેટલું થઈ જશે? વર્ગમૂળમાં 2.3 જેટલું થઈ જશે. હવે બીને સંગત લઈને એની સંખ્યા 0 લ્યો અને બીને કેન્દ્ર લઈ અને બીડી જેટલી ત્રિજ્યાનો ચાંપ દોરો. હવે શું કરવાનું છે? બીને આપણે કેન્દ્ર લેખે એટલે કે પરિકરની અણી રાખવાની બી ઉપર, ડી ઉપર પેન્સિલની અણી રાખવાની, બરાબર. તો બીને પરિકરની અણી રાખી અને પેન્સિલની અણી રાખી, પરિકરની અણી છે ત્યાં જ રાખવાની છે, પેન્સિલની અણી છે આમ લઈ જશો એક શખ્સ ઉપર તો એ જ્યાં છેદે છે, બરાબર, ત્યાં નામ આપી દો કે બિંદુ. ક્યુ નામ આપવાનું છે? કે બિંદુ. તો બીથી કેનું અંતર તમારું મળશે વર્ગમૂળમાં 2.3. કેટલું મળશે? વર્ગમૂળમાં 2.3. જે કે બિંદુ છે એ એક શખ્સ ઉપર છે એટલે બીથી કેનું અંતર તમને એક શખ્સ ઉપર મળી ગયું વર્ગમૂળમાં 2.3 જે મેળવવાનું હતું. આપણે કહી શકીએ કે જે કિરણ બી એક્સને કેમાં છેદે છે કેને સંગત સંખ્યા વર્ગમૂળમાં 2.3 થશે. આમ બિંદુ કે દ્વારા વર્ગમૂળમાં 2.3ને સંખ્યા રેખા ઉપર દર્શાવેલ છે. હવે આપણે છઠ્ઠા દાખલાના ચારે જોઈ લીધા, એના પછી સાતમો દાખલો હોય છે. પી પૂર્ણાંક હોય ને ક્યુ શૂન્યતર પૂર્ણાંક હોય તો પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં આપેલી સંખ્યા છે એને દર્શાવવાની છે. તો અલગ અલગ આવી 8 સંખ્યાઓ આપણે આપેલી છે. આ સંખ્યાઓને આપણે કયા સ્વરૂપમાં લઈ જવાની છે? તો કે પીના છેદમાં ક્યુ, જે પી છે પૂર્ણાંક છે અને ક્યુ છે એ શૂન્યતર પૂર્ણાંક છે. તો જોઈ લે કઈ રીતના સંખ્યાને દર્શાવવી પીના છેદમાં ક્યુ સ્વરૂપે. ચલો, તો પી પૂર્ણાંક હોય ને ક્યુ શૂન્યતર પૂર્ણાંક હોય તો પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં સંખ્યાને દર્શાવીએ. પહેલું છે 0.2, તો એને 2 ના છેદમાં 10 લખી શકીએ. છેદ ઉડે છે તો કે હા 2, 5, 10, તો 1 ના છેદમાં 5 થઈ જશે. તો પી છે એ 1 છે અને 5 છે એ ક્યુ છે, બરાબર. તો 1 ના છેદમાં 5 એટલે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવ્યું કહેવાય. બીજું છે 0.888, એવી રીતના આગળ વધતું જશે. તો એના માટે તમે એક્સ ધારી લ્યો, તો એક્સ બરાબર શું કહી શકો? 0.888 એવી રીતના ચાલતો જાય છે, આંઠડો છે એ પુનરાવર્તિત થાય છે. તો એને તમે આવી રીતે પણ દર્શાવી શકો 0.8 નો 12, કારણ કે 8 છે વારાફરતી પુનરાવર્તિત થતો હોય તો એના ઉપર 12 દર્શાવી શકીએ. 8 છે પુનરાવર્તિત થઈ છે, બંને બાજુ હવે 100 વડે ગુણતા. તો એક્સની બાજુમાં 100 વડે ગુણીએ તો 100x થાય. પછી આ બાજુ છે એને 100 વડે ગુણો તો પોઈન્ટ અહીંયા હતો એ જમણી બાજુ 2 આંક પછી પોઈન્ટ વયો જશે,
એ આંક બાજુ જમણી બાજુ ખસશે પોઈન્ટ, તો કેટલા થશે 88.8888 એવી રીતના આગળ ચાલતા જાય. તો 100x બરાબર 88 છે એને એમનેમ લખીએ, વત્તા આ 0.0.888 એને એમનેમ લખીએ, તો આ 0.888 વાળું જે છે એ એક્સ લખી શકીએ આપણે, એના બરાબર શું લખી શકીએ, એક્સ લખી શકીએ કારણમાં દર્શાવી દેવાનું. તો 100x બરાબર 88 વત્તા એક્સ થઈ ગયું, એક્સને ડાબી બાજુ લઈ જઈએ તો માઇનસ થશે, તો શું થશે 100x બરાબર 88 વત્તા એક્સમાં માઇનસ એક્સ થઈ જશે આ બાજુ હશે, એટલે 100x માઇનસ એક્સ બરાબર 88, એટલે 99x થયા છે બરાબર, એના બરાબર 88 છે, 99 છે એ સામેની બાજુ છેદમાં જશે, તો એક્સ બરાબર 88ના છેદમાં 9 અથવા તો 88 છેદમાં 99, 11 8 88 ને 11 9 99, તો 8ના છેદમાં 9 થઈ જાય, 11 વડે છેદ ઉડી જાય, તો એક્સ બરાબર કેટલો મેળો, પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં 8ના છેદમાં 9, જ્યાં પી છે એ 8 છે અને ક્યુ છે એ 9 છે. રેડી, ચાલો ત્રીજું છે એમાં 5.2 નો 12. એટલે કેવા શું માગે 5.2 નો 12, તો એક્સ બરાબર 5.2 નો 12 આપણે ધારી લઈએ, તો 5 પોઈન્ટ પછી 2નું પુનરાવર્તન ખાલી થાય છે, કેટલું થાય છે પુનરાવર્તન 2નું, 2 2 2 2 એમાં આગળ વધતું જાય, તો અહીં 2નું પુનરાવર્તન થાય છે, બંને બાજુ 100 વડે ગુણીએ તો આ બાજુ થાય 100x અને આ બાજુ પોઈન્ટ 2 આંકડા પછી હોય જાય, તો 522 પછી પોઈન્ટ અને પછી 2 2 2 2 એવું પુનરાવર્તન થાય છે. 100x બરાબર 522 ને એમનેમ લખીએ, વત્તા 0.200 પોઈન્ટ પછી 2 2 2 2 એમ થઈ જાય છે અલગ અલગ. પણ આપણે એક્સ બરાબર શું ધારી શકું હતું, 5.2 2 2 2 એવું ધાર્યું હતું, તો અહીંયા 5.2 આપણે લખવો હોય તો અહીંયા કેટલા બાદ કરવા પડશે, કારણ કે 5 છે આમાંથી કાઢીને આને આપી દઈ, તો 517 અહીંયા હું લખી શકું, એટલે 522માંથી 517 લખ્યા અને બીજા 5 જે વધ્યા હતા એ અહીંયા આપી દીધા, તો 5.2 2 2 2 એમ લખી શકાય બરાબર. હવે શું કર્યું, તો કે 100x બરાબર 517 વત્તા આ 5.2 2 2 2 વાળું છે એના બરાબર એક્સ ધાર્યો તો આપણે કારણમાં દર્શાવી દેવાનું, તો અહીંયા એક્સ લખી નાખવાનો આની જગ્યાએ બરાબર, તો એક્સ છે ડાબી બાજુ જાય તો 100x માઇનસ એક્સ થઈ જશે એના બરાબર 517, તો 100x માંથી 1x જાય એટલે 99x થઈ જાય બરાબર 517 તો છે જ, તો એક્સ બરાબર 517ના છેદમાં 99, તો 47 × 11 કરો તો 517 આવે અને 9 × 11 કરો તો 99 આવે, તો 11 11 ઉડી જાય, તો એક્સ બરાબર સીધો મળી જાય 47ના છેદમાં 9, જ્યાં પી છે એ 47 છે અને ક્યુ છે એ 9 છે, તો પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં મળી ગયો તમને બરાબર. હવે ચોથો આપેલો છે 0.001, 0.001માં 001 ઉપર 12 છે, એને એક્સ બરાબર ધારી લે તો 0.001 001 એવી રીતના 001નું પુનરાવર્તન થાય છે, બંને બાજુ શેનું પુનરાવર્તન થાય છે, અહીંયા તમે જોઈ શકો આ બાજુ શેનું પુનરાવર્તન થાય છે, જમણી બાજુ 001નું પુનરાવર્તન થાય છે, તો બંને બાજુ 1000 વડે ગુણીએ, શું કામ 1000 વડે ગુણવું પડશે, ઓકે પોઈન્ટ પછી 3 આંકડા છે ને એનું પુનરાવર્તન થાય છે, તો એને કેટલા વડે ગુણવા પડે, 1000 વડે ગુણવા પડે, 2 આંકડા હોય તો 100 વડે ગુણવા પડે પોઈન્ટ પછી બરાબર, બંને બાજુ 1000 વડે ગુણીએ, તો અહીંયા એક્સ બાજુથી જઈએ 1000x અને આ પોઈન્ટ છે 1 2 અને 3 આંકડા પછી અહીંયા આવી જાય, તો 1 પોઈન્ટ પછી શું આવી જાય 001 001 001 001 એ રીતના ચાલતું રહીએ, તો 1000x બરાબર 1 છે એને એમનેમ લખીએ 1 વત્તા 0.001 001 001 એ રીતના ચાલતું રહીએ. ચલો, તો 1000x બરાબર 1 વત્તા આના બરાબર તો એક્સ ધાર્યું હતું આપણે, તો ત્યાં એક્સ મૂકી દેવાનું બરાબર, એવું લાગે તો કારણ દર્શાવે એક્સ બરાબર આ મૂલ્ય છે, એક્સ છે ને ડાબી બાજુ જવા દે તો 1000x - x બરાબર 1, 1000x માંથી 1x છે એટલે 999 વધે, એ 999 1ના છેદમાં જાય તો એક્સ બરાબર શું આવી જાય 1ના છેદમાં 1 999, જ્યાં પી છે એ 1 છે અને ક્યુ છે એ 999 છે બરાબર, તો પીના છેદના ક્યુના સ્વરૂપમાં આપણે લખી શકીએ. પછી પાંચમો છે એમાં 0.2 પછી 5 5 5 5 એવી રીતના પુનરાવર્તન થાય છે, તો એક્સ બરાબર આ ધારી લીધું આપણે, 5નું ખાલી પુનરાવર્તન થાય છે બરાબર. હવે અહીં આપણે બંને બાજુ 10 વડે ગુણીએ, કારણ કે પોઈન્ટ પછી અહીં 5નું તો પુનરાવર્તન થાય છે, તો 10 વડે ગુણીએ તો આ બે બાજુ 10x થશે અને આ બાજુ 1 પોઈન્ટ ખસી જશે 10 ગુણ્યા, એટલે 2 પોઈન્ટ પછી 5 5 5 5 એવી રીતના વધતું જાય. 10x બરાબર અહીંયા રચના એવી રીતના કરવાની છે કે આપણી પાસે 0.2 પછી 5 5 5 5 એવી રીતના પુનરાવર્તન થાય, તો આપણે અહીંયા કઈ રીતના આંકડો મળશે, તો કે આપણી પાસે આ હતો
બરાબર, એક આંકડો આ ખાઈશો 10 વડે ગુણ્યા એટલે 2.5555 વાળું આંકડો છે, એમાંથી આ આપણે બાદ કરી દેવાનું, 0.2555 વાળું બાદ કરશું એટલે તમને મળશે 2.3. કેટલા મળશે? 2.3. તો અહીંયા લખી નાખવાના, 10x બરાબર 2.3 વત્તા 0.2555, આ બેનો સરવાળો પાછો આવી જશે, આ બેનો સરવાળો આવી જશે. સમજાય છે? હવે આ 2.3 તમારી પાસે છે, આ વેલ્યુ છે એ તો આપણી પાસે એક્સની છે, અહીંયા એક્સ લખી નાખવાનો થાય હવે, સિમ્પલ. બરાબર, તો 10x બરાબર 2.3 વત્તા એક્સ, એક્સ છે ડાબી બાજુ જાય તો 10x માંથી એક્સ બાદ થાય એના બરાબર 2.3, તો 9x બરાબર 2.3, 9 છે છેદમાં જાય તો 2.3 ના છેદમાં 9 એટલે કે 23 ના છેદમાં 10, અને 9 તો હતા જ છેદમાં, તો 9 10 90. રેડી? તો 23 ના છેદમાં 90 થઈ ગયા. એક્સ બરાબર મેળવ પી ના છેદના ક્યુ સ્વરૂપમાં, પી છે 23 છે અને ક્યુ છે 90 છે. રેડી? ચાલો, ત્યાર પછી છઠ્ઠું હતું એમાં 0.134, એમાં 34 ઉપર 12 હતો એટલે 34નો જ પુનરાવર્તન થાય. તો એક્સ બરાબર ધાર લીધા 0.1, પછી 34 34 34 એ રીતના પુનરાવર્તન થાય. અહીં કહી શકીએ કે 34નું વારંવાર પુનરાવર્તન થાય છે. બંને બાજુ આપણે 100 વડે ગુણીએ, શું કામે 100 વડીએ ગુણીએ છીએ, તો કે 1 અને 2 પોઈન્ટ પછી જાય તો એના પછી આપણે એની રચના છે એ કરી શકીએ. બરાબર, આની અંદર તમે સીધું 1000 વડે ગુણવું હોય તો પણ તમે દાખલો કરી શકશો સરળતાથી, તો 3 આંકડા પછી પોઈન્ટ હોય જશે. 100 વડે ગુણી નહીં કરી શકશો, તો 100 વડે ગુણ્યું આપણે તો અહીંયા થઈ જશે 1 અને 2 આંકડા પછી પોઈન્ટ, એટલે 13 પછી પોઈન્ટ આવી જશે ને, અહીંયા જમણી બાજુ ઘસશે 2 પોઈન્ટ, તો 13 પોઈન્ટ થઈ જશે 43 43 43 એ રીતના. 100x બરાબર હવે આપણે પાસે આ મૂલ્ય છે, એમાંથી આ મૂલ્ય બાદ કરશું. બરાબર, 13.4343 વાળું છે, એમાંથી આ 0.1434 વાળું બાદ કરશું એટલે તમને મૂલ્ય મળશે 13.3. અહીંયા અહીંયા લખી નાખવાનું, 13.3 વત્તા આ જે આપણી પાસે છે 0.1 પછી 34 34 વાળું, અહીંયા લખી નાખવાનું, એ બેનો સરવાળો કરો એટલે પાછું આવી જાય. બરાબર, એટલે એ રીતના રચના કરવી પડે. હવે આ ભાગ છે તો આપણે ખબર છે કે આ એક્સ છે, તો 100x બરાબર 13.3 વત્તા એક્સ થશે, એક્સ છે એ ડાબી બાજુ જાય તો 100x માંથી 1x જાય તો 99x વધે એના બરાબર 13.3 છે, 99 છે છેદમાં જાય 13.3ના. હવે પોઈન્ટ કાઢી નાખો હોય તો એક આંકડો છે પોઈન્ટ પછી તો ભયંગા 10 કરી નાખવાનો, તો 133 ના છેદમાં 99 હતો એને ગુણ્યા 10 થઈ જાય છેદની અંદર. બરાબર, હવે 133 ના છેદમાં 990 થઈ જશે, 99 ગુણ્યા 10 એટલે, તો એક્સ બરાબર તમને જવાબ મળી ગયો 133 ના છેદમાં 990, જે પીના છેદના ક્યુના સ્વરૂપમાં હતું, પી છે એ 133 થઈ જાય અને ક્યુ છે એ 990 થઈ જાય. તો આ રીતના તમે મૂલ્ય મેળવી શકો. ત્યાર પછી જે 7મો હતો એમાં હતું 0.00 32 32 32 એ રીતના પુનરાવર્તન થાય, તો એને એક્સ બરાબર ધારી લીધું, અહીં 32નું જ પુનરાવર્તન થાય છે, પણ પોઈન્ટ પછીનો આંકડો તમે જુઓ તો તમારે 32 સુધી લઈ જવું હોય તો 1 2 3 ને 4 બરાબર 32નું પુનરાવર્તન થાય છે, 32 સુધી મારે લઈ જવો છે પોઈન્ટને, તો 4 આંકડા ખસવું પડશે મારે પોઈન્ટ લઈ જવા માટે, તો 4 મીંડા જોશે, તો 1 પાછળ 4 મીંડા એટલે 10000 વડે ગુણવું પડે. કેટલા વડે ગુણવું પડે? 10000 વડે. તો બંને બાજુ 10000 વડે ગુણીએ તો એક્સનું થઈ જાય 10000x એના બરાબર, અને પોઈન્ટ છે એ 4 બાજુ ખસી જાય 1 2 3 ને 4, તો 32.3232 એવું થઈ જાય. તો પોઈન્ટ ક્યાં હોય ગયો? 32 પછી હોય ગયો, તો 32.3232 એ રીતના ચાલતું રહીએ, તો 10000x બરાબર 32.3232 એ રીતના લખ્યું. હવે આપણે રચના એવી રીતના કરવાની છે કે 32.3232 તમારી પાસે જે છે એમાંથી આ એક્સની કિંમત છે 0.00 32 32 વાળી એ બાદ કરીએ એટલે તમને અહીંયા મળી જશે 32.3232 એટલે વધેલા જે ઘટકો છે એમાં આવી જશે બરાબર 0.00 32 32. આ બેનો સરવાળો કરો તો પાછો આવી જાય. બરાબર, તો 10000x બરાબર 32.3232 વત્તા આને તો એક્સ લખી શકીએ એટલી જ કિંમત છે એટલે, ચાલો એક્સ એને ડાબી બાજુ લઈ જાય તો 10000x માંથી 1x જાય એટલે 9999x થઈ જાય એના બરાબર 32.3232 છે, 9999 છેદમાં જાય. બરાબર, હવે પોઈન્ટ કાઢવો છે તો પોઈન્ટ પછી 2 આંકડા છે તો અહીંયા 100 કરવા પડે, તો અહીં ભાગાકારમાં 100 લઈ લીધો આપણે, ઉપર થઈ ગયા 32 32, 3232 થઈ ગયા, 3232 એટલે થાય 404 ગુણ્યા 8 લખી શકીએ, અને કેટલા લખી શકીએ? 404 ગુણ્યા 8. અહીંયા થઈ ગયા તમારી પાસે
અહીંયા બે મીંડા ચડાવી દીધા છે, 100 બરાબર ગુણાઈ ગયા, તો કેટલા થશે? 999,900 બરાબર. હવે 999,900 એટલે કેટલા થાય? તો કે 404 ગુણ્યા 2475 થાય. 404 ગુણ્યા 2475 થાય. 404 ને 404 ઉપર નીચેથી ઉડી જાય બરાબર, ઉપર વધે 8 અને નીચે વધે 2475, તો એક્સની કિંમત મળી ગઈ તમને, જે પી ને છે ના ક્યુના સ્વરૂપમાં મળી. પી છે એ 8 છે ને ક્યુ છે એ 2475 છે. રેડી? અને આઠમો દાખલો તેમાં તું 0.4040, તો એક્સ બરાબર તમે 0.40 બાર લખી શકો, એટલે 0.4040 જ્યાં 40નું પુનરાવર્તન થાય છે, બંને બાજુ 100 વડે ગુણીએ તો 100x બરાબર કેટલું થઈ જાય? 40.4040, એ રીતના પુનરાવર્તન વાળા ફરતી થતું જાય. તો 100x બરાબર 40 વત્તા 0.4040, એ રીતના થાય છે. તો 100x બરાબર 40 વત્તા x થશે 0.4040, એટલે બરાબર x છે એ આ બાજુ લઈ જાય, તો 100x માંથી 1x જાય તો 99x વધે, એના બરાબર 40 છે. હવે 99 છે 40ના છેદમાં જાય, તો x બરાબર 40ના છેદમાં 99 લખી શકીએ, જે પી ના છેદના ક્યુના સ્વરૂપમાં લખી શકીએ. પી બરાબર 40 અને ક્યુ બરાબર 99 થઈ જાય બરાબર. તો આ રીતના જે 1 થી 7 દાખલા હતા એના પેટા દાખલા છે એ બધા આવી જાય છે, જે સ્વાધ્યાય 1.3ના હતા. બીજા જે 8થી લઈ અને દાખલા છે બરાબર 14 સુધીના, 8 થી લઈને 14 સુધીના દાખલા છે બીજા વિડીયોની અંદર જોવા મળશે બરાબર. આના પછી મૂકાશે એ આ સોલ્યુશન છે, તમે કરી લેજો બધા વિદ્યાર્થીઓ, અને તમારા મિત્રોને પણ આ સોલ્યુશન ખાસ શેર કરો, જેથી કરીને આ બધા દાખલાઓ છે કઈ રીતના ગણવાના છે એની ખ્યાલ આવે બરાબર. વ્યવસ્થિત રીતના ગણજો અને જોતા રહેજો બરાબર. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, અને તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઇબ કરી લો ચેનલને, જેથી કરીને આવા મહત્ત્વપૂર્ણ વિડીયો તમને મળતા રહે, સાથે ઘરે શીખીએની અંદર તમને પણ આવા વિડીયોઝ પ્લેલિસ્ટમાં પણ જોવા મળશે. જોતા રહેજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.